ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ ચટાકેદાર પાણી સાથે પાણી ભજીયાની રેસીપી। તો આ પાણી ભજીયા ખાવામાં એટલા ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવશો અને એકદમ ઝડપથી ઓછા સમયમાં બનીને તૈયાર પણ થઈ જાય છે। તો ચાલો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા પાણી ભજીયાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે એકદમ ચટાકેદાર એવું પાણી બનાવીશું। તો તેના માટે મિક્સર જારમાં અડધો કપ ફ્રેશ ફુદીનાના પાન ઉમેરીશું। તો અહીંયા તમારે ફક્ત ફુદીનાના પાનનો જ યુઝ કરવાનો છે અને સાથે જ અહીંયા મેં 2 કપ એટલે કે એક મોટા બંચ જેટલા કુમળા ડાળખા સહિત ધાણાને સારી રીતે વોશ કરીને લઈ લીધા છે, તેને પણ આપણે મિક્સર જારમાં ઉમેરીશું। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। 3 તીખા લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો। અને બધી જ વસ્તુને પીસવા માટે આપણે 1/4 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું અને એકદમ સ્મૂથ પેસ્ટ વાટીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સ્મૂથ એવી પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી છે। તો હવે આપણે એક બાઉલ લઈશું અને બધી પેસ્ટને બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને મિક્સર જારમાં આપણે 1/2 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને બાઉલમાં ફરીથી ઉમેરીશું। ફરી પાછું આપણે 2 કપ જેટલું ઠંડુ પાણી મિક્સર જારમાં ઉમેરીશું, રિન્સ કરીશું અને આ રીતે બાઉલમાં ઉમેરી દઈશું। અને હવે તેમાં અડધા કપ જેટલો આંબલીનો પલ્પ ઉમેરીશું। તો મેં થોડી વાર માટે આંબલીને ગરમ પાણીમાં પલાળીને આ રીતે આંબલીનો પલ્પ નીકાળીને તૈયાર કરી લીધો હતો। આંબલીના પલ્પથી આપણું પાણી એકદમ સરસ ટેસ્ટી એવું લાગશે। હવે તેમાં મસાલા ઉમેરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર। આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનું પ્રમાણ થોડુંક વધારી શકો છો। 1 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું। ચાટ મસાલાથી આપણું પાણી એકદમ સરસ ટેસ્ટી લાગશે। અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું। 2 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું। તો ખાંડ એકદમ ઓપ્શનલ છે, પણ તે આંબલી અને લીંબુની ખટાશને બેલેન્સ કરશે। અને હવે ફરીથી તેમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણે જે પેસ્ટ બનાવેલી તે અને મસાલા પાણી સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે। અને હવે ઉપરથી 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું। ફરીથી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા આપણું એકદમ ચટાકેદાર એવું પાણી બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે તેને 1 કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું। ત્યાં સુધી આપણે પાણીમાં નાખવા માટેના ભજીયા એટલે કે નાની પકોડી બનાવીને તૈયાર કરીશું। તો હવે સૌથી પહેલાં આપણે ભજીયા માટેનું બેટર બનાવીશું। તો તેના માટે બાઉલમાં 1/2 કપ ચણાનો લોટ ઉમેરીશું અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે મીડિયમ કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવીને તૈયાર કરી લઈશું। અહીંયા ચણાના લોટમાં તમારે એકસાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું, નહીં તો બેટરમાં એકદમ ગાંઠા થઈ જશે। તો બિલકુલ આ જ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પહેલાં સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતનું સ્મૂથ બેટર બનાવીને તૈયાર કરી લીધું છે અને આપણા બેટરમાં બિલકુલ પણ ગાંઠા નથી। તો હવે મીડિયમ કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે, વધારે પડતું જાડું પણ નહીં અને વધારે પડતું પાતળું પણ નહીં। આપણે ભજીયા માટેનું એ જ રીતનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે અને આટલું બેટર બનાવવામાં મારે અડધા કપના ઉપર 3 ટેબલ સ્પૂન જેટલા પાણીનો યુઝ થયો છે। તો હવે આપણા ભજીયા એકદમ સોફ્ટ અને ફ્લફી બને તેના માટે બેટરને 3 થી 4 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈશું, જેનાથી બેટરમાં હવાના કણ ભરાશે અને આપણા ભજીયા એકદમ ફ્લફી બનશે। તો અહીંયા મેં બેટરને લગભગ 3 થી 4 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો આપણું બેટર પહેલાં કરતાં થોડુંક આ રીતનું ફ્લફી તૈયાર થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો આ રીતની એકદમ પરફેક્ટ છે। તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું
અને અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ખાવાનો સોડા ઉમેરીશું. ખાવાના સોડાથી આપણા ભજીયા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. 1/4 કપ જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું. અમે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે અને મને થોડાક પાણીની જરૂર લાગે છે, તો આપણે ઉપરથી 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી બેટરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બેટર તમે જોઈ શકો છો, વધારે પડતું જાડું પણ નથી અને વધારે પડતું પાતળું પણ નથી. તો ભજીયા માટે તમારે આ જ રીતની કન્સિસ્ટન્સીવાળું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે આપણે તેમાંથી એકદમ ઝડપથી સોફ્ટ અને ફ્લફી ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો આ બેટરને આપણે રેસ્ટ બિલકુલ પણ નથી આપવાનો, તરત જ હવે આપણે ભજીયા તળીશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને આ રીતે આપણે તેલમાં ભજીયા ઉમેરતા જઈશું. તો અહીંયા તમારે મોટી સાઈઝના ભજીયા નથી બનાવવાના, આ રીતે મીડિયમ સાઈઝના જ ભજીયા આપણે બનાવીને તૈયાર કરીશું. તો આ રીતે તેલમાં બધા ભજીયા ઉમેરી દીધા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું અને જારાથી અલટતા પલટતા જઈને બધા જ ભજીયાને બંને સાઈડથી તળીને તૈયાર કરી લઈશું. તો આ ભજીયાને તળાતા એકદમ ઓછો સમય લાગે છે, થોડીક જ વારમાં આપણા ભજીયા તળાઈને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ભજીયા બંને સાઈડથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ ભજીયા તળીને તૈયાર કરીશું. તો બિલકુલ આ જ રીતે મેં બધા ભજીયા તળીને તૈયાર કરી લીધા છે અને આપણું પાણી પણ એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો ઉપરથી ફરીથી આપણે આ રીતે આઈસ ક્યુબ ઉમેરીશું એટલે આપણું પાણી એકદમ વધારે ઠંડુ થશે અને ખાવાની બહુ જ મજા આવશે. તો હવે પાણીને આપણે આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે જે કોઈ મસાલા તળિયે બેસી ગયા હશે તે પાણી સાથે ફરીથી મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું અને ચટાકેદાર એવું આપણું આ પાણી બનીને તૈયાર થઈ ગયું છે. જોતાં જ પીવાનું મન થઈ જાય એવું છે. તો આ રીતનું પાણી એકદમ ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવું લાગશે. તો હવે ઠંડા પાણી સાથે આપણે ગરમા ગરમ ભજીયાને સર્વ કરીશું. તો તેના માટે સર્વિંગ પ્લેટમાં આપણે સૌથી પહેલાં ઠંડુ પાણી ઉમેરી દઈશું અને હવે આપણે ઉપરથી જે ભજીયા બનાવેલા તે ગરમા ગરમ આ રીતે ઉમેરીશું. તો આ ભજીયાને તમે સર્વ કરો તેની 10 મિનિટ પહેલાં આ રીતે તમારે તેને પાણીમાં રાખવાના છે એટલે પાણીનો ટેસ્ટ ભજીયાના છેક અંદર સુધી જશે. આ રીતે આપણે ઉપરથી થોડીક ડુંગળીના સ્લાઇસ ઉમેરીશું. તો તમે ક્યારે આ રીતે એકદમ ચટાકેદાર પાણી સાથે પાણી ભજીયાની રેસીપી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવા લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન્સ આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.